આ તરફ ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો હોવાના અહેવાલ તેની વચ્ચે બનાસકાંઠાના ભાભર તાલુકાના ખારા ગામે મોડી રાત્રે ભારે પવન સાથે વરસાદ સાથે વીજળી પડી। ભાભર તાલુકાના ખારા ગામે વીજળી પડતા ખેતરમાં બાંધેલ બે ભેંસોના મોત નિપજ્યા છે। એક ભેંસ ઇજાગ્રસ્ત થઈ છે। ખેતીકામ કરતા ખેત મજૂરની બે ભેંસોના મોત થતા ખેડૂતની આજીવિકા છીનવાઈ છે। ગરીબ ખેડૂતને સરકાર સહાય કરે તેવી સરપંચ સહિત ગામ લોકોએ માંગ કરી છે। બનાસકાંઠાના વિવિધ વિસ્તારોમાં ગઈકાલે મોડી રાતથી વરસાદી માહોલ જામ્યો। દાંતા સહિતના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો। આજે અમાरा गाम खारा में रात्रे वावाजोड़ू अने वरसाद ने वीजળી रात्रे 2 वागे आश्रे आव्या था। एमां अमारा गामना ठाकुर अशोक भाई चमन भाई ने त्यां वीजળી પડવાથી બે ભેંસોનું મૃત્યુ થયું છે અને એક પાડી લંગડી થઈ છે। એટલે એની જાણ અમે પ્રશાસનમાં તાલુકામાં કરી છે અને સરકારી ડોક્ટરને કરી છે। એટલે એને યોગ્ય વળતર મળવા માટે અમારી સરકારને વિનંતી। વધુ માહિતી સાથે સંવાદદાતા અલ્કેશ જોડાઈ ગયા છે। અલ્કેશ, જેવી રીતે આપના પંથકમાં ગઈકાલે મોડી રાત્રે ભારે વરસાદ, ભારે પવન અને હવે નુકસાનીના દ્રશ્યો સામે આવી રહ્યા છે, શું માહિતી? હવે તો બનાસકાંઠા જિલ્લાની અંદર મોડી રાત્રે ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો, જેના કારણે અનેક વિસ્તારોની અંદર વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે। ભાભર તાલુકાના ખારા ગામે મોડી રાત્રે ભારે પવન સાથે વરસાદ અને વીજળી પડતા ખેતરમાં બાંધેલ બે ભેંસોના મોત થયા છે, તો એક ભેંસ ઇજાગ્રસ્ત થઈ છે, જેના કારણે ભાગ્યા તરીકે કામ કરતા ખેત મજૂર ખેડૂતની આજીવિકા છીનવાઈ છે અને તેને આર્થિક રીતે મોટું નુકસાન થયું છે, જેને લઈને ગામ લોકોએ તેને વળતર મળે તે માટેની માંગ કરી છે। તો આ સિવાય બેલડી માર્કેટ યાર્ડમાં ખુલ્લામાં જે ખેડૂતનો બાજરી સહિતનો માલ પડ્યો હતો તે પણ પલળી ગયો છે। તો દાદલા ગામની અંદર એક ગાયનું મોત થયું છે। તો આ સિવાય અનેક જે વિસ્તારના ગામો છે તે ગામોની અંદર કાચા મકાનો તેમજ જે ખેતરમાં ઉભેલા જે ધારિયા હતા તેના જે પતરા હતા તે પણ ઉડી ગયા છે, જેના કારણે અનેક લોકોના ઘર છીનવાયા છે। તો અનેક રીતે જે પાકો ઉભા હતા ખેતરની અંદર તે પાકોને પણ ભારે નુકસાન થયું છે, જેને લઈને બનાસકાંઠા જિલ્લાની અંદર હવે જે આ મિની વાવાઝોડું રાત્રે આવ્યું હતું તેના ભયાનક દ્રશ્યો છે તે એક પછી એક સામે આવી રહ્યા છે। જી, પૂરી માહિતી માટે આભાર। તો ખેત મજૂર કે જેમની બે ભેંસોના મોત થયા છે તેમની આજીવિકા છીનવાઈ છે અને તેને લઈને ગ્રામજનોએ પણ માંગ કરી છે કે સરકાર આ મામલે સહાય કરે। આપને જણાવી દઈએ, બનાસકાંઠામાં ગઈકાલે મોડી રાતથી વાદળછાયા વાતાવરણ વચ્ચે વીજળીના કડાકા સાથે ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો।